આપણે આગળની વ્યાખ્યા જોઈ મિત્રો આગળની વ્યાખ્યા છે આપણી પાસે એક સાપેક્ષ ફેરફાર બીજી છે સૂચકાંક ત્રીજી વ્યાખ્યા છે કયું આધાર વર્ષ હવે આપણે નેક્સ્ટ વ્યાખ્યા લઈએ કઈ છે ચાલુ વર્ષ એટલે પ્રવર્તમાન વર્ષ વિદ્યાર્થી મિત્રો ધ્યાન આપજો ચાલુ વર્ષ એટલે કયું વર્ષ પ્રવર્તમાન વર્ષ પ્રવર્તમાન એટલે કે અત્યારના સમયમાં જે વર્ષ ચાલી રહ્યું છે તેને આપણે ચાલુ વર્ષ તરીકે ઓળખી શકીએ તો જે સમય કે વર્ષની કિંમતને આધાર વર્ષની કે સમયની કિંમત સાથે સરખાવવાની છે બરાબર કિંમત સાથે શું કરવાની સરખાવવાની છે તો જે આપણે સરખાવીએ છીએ તે વર્ષને આપણે શું કહેવાય છે ચાલુ વર્ષ ફરી એકવાર જે સમય કે વર્ષની કિંમતને આધાર વર્ષ કે સમયની કિંમત સાથે સરખાવવાની હોય તે વર્ષને ચાલુ વર્ષ કહેવાય છે આગળના એક્ઝામ્પલ આપણે જોયું હતું વર્ષ 2017 અને વર્ષ 2020 તો જે વર્ષ 2017 છે અને વર્ષ 2020 છે એમાં ચાલુ વર્ષ કયું છે 2020 2020 છે એ આપણું ચાલુ વર્ષ છે તો વિદ્યાર્થી મિત્રો અહીંયા ધ્યાન આપજો 2020 ની કિંમતને આધાર વર્ષની સાથે સરખાવવાની હોય છે આની સાથે સરખાવીએ તો આપણને શું મળે છે ચાલુ વર્ષ તરીકે આપણે ઓળખી શકીએ હવે નેક્સ્ટ ટોપિક આપણે લઈએ છીએ આધાર વર્ષની પસંદગીની રીતો વિદ્યાર્થી મિત્રો આધાર વર્ષની પસંદગીની રીતોની અંદર બે રીત આપેલી છે પહેલી કઈ રીત છે અચળ આધારની રીત અને બીજી કઈ રીત છે પારંપરિક આધારની રીત અચળ આધારની રીત અને પારંપરિક આધારની રીત તો આપણે પહેલી રીત જોઈએ છે અચળ આધારની રીત કઈ રીત અચળ આધારની રીત અચળ આધારની રીતમાં આપણે એક સૂત્ર એવું છે નાનકડું એવું જે આપણને અચળ આધારે સૂચકાંક પ્રાપ્ત કરી આપશે કઈ રીતના અચળ આધારની રીતમાં અચળ આધારે શું પ્રાપ્ત કરી આપે સૂચકાંક શું પ્રાપ્ત કરી આપે સૂચકાંક તો હવે એનું સૂત્ર જોઈએ ચાલુ વર્ષની ચલ કિંમત અને આધાર વર્ષની ચલ કિંમત બેટા અહીંયા મેં ચલ કિંમત લખેલું છે ચલ કિંમત એટલે કે નાનું એક્ઝામ્પલ આપું તમને દાખલાની અંદર રૂપિયામાં માહિતી આપેલી હોય વજનમાં માહિતી આપેલી હોય ઊંચાઈમાં માહિતી આપેલી હોય તો ધ્યાન આપજો કે અહીંયા ચાલુ વર્ષની ચલ કિંમત તો અહીંયા જે તે ચલ આપવામાં આવે જે તે ચલ તે અહીંયા લખવાનો છે એટલે હું અહીંયા શું લખું છું ચલ કિંમત લખું છું તમને ભાવ આપેલો હોય તો ચાલુ વર્ષનો ભાવ અને આધાર વર્ષનો ભાવ તમને કિલોગ્રામ આપેલો હોય તો ચાલુ વર્ષનો જે ભાવ કિલોગ્રામ છે એ અને આધાર વર્ષનો જે ભાવ કિલોગ્રામમાં ચલ એટલે કે એકમ આવશે જે એકમ તમને દાખલાની અંદર આપવામાં આવે તે અહીંયા તમારે લખવાનું રહેશે બરાબર એટલે આપણે અહીંયા સૂત્રની અંદર ચલ કિંમત લખેલી છે ધ્યાન આપજો વિદ્યાર્થી મિત્રો ફરી એકવાર બોલું છું અચળ આધારે સૂચકાંક પ્રાપ્ત કરવા માટે એનું નાનકડું એવું સૂત્ર બોલું છું ચાલુ વર્ષની ચલ કિંમત ના છેદમાં આધાર વર્ષની ચલ કિંમત ગુણ્યા 100 વિદ્યાર્થી મિત્રો દરેક વિદ્યાર્થીઓ પરીક્ષાની અંદર અવારનવાર ભૂલ કરતા હોય છે કે જે અહીંયા ગુણ્યા 100 કરવાના ભૂલી જતા હોય છે દાખલાની અંદર ધ્યાન આપજો સૂચકાંક પ્રાપ્ત કરવા માટે ગુણ્યા 100 કરવા જરૂરી છે આ તમને શું મળે છે સાપેક્ષ ફેરફાર મળે છે એનો આપણે ગુણ્યા 100 કરીશું તો આપણે શું મળે છે સૂચકાંક પ્રાપ્ત થશે ત્યારબાદ બીજી રીત છે પારંપરિક આધારની રીત કઈ રીત છે બીજી રીત પારંપરિક આધારની રીત પારંપરિક આધારની રીતનું સૂત્ર આપણે જોઈએ કે પારંપરિક આધારે સૂચકાંક પ્રાપ્ત કરવા માટે અહીંયા ચાલુ વર્ષની ચલ કિંમત અને છેદમાં અગાઉનું વર્ષ વિદ્યાર્થી મિત્રો અહીંયા આધાર વર્ષ 2017 હતું એ દરેક રકમની અંદર અચળ રહેશે એટલા માટે આપણે અહીંયા અચળ શબ્દ વપરાયો છે અને અહીંયા પારંપરિક શબ્દ વપરાયો છે પારંપરિક એટલે અગાઉનું વર્ષ ફેરફાર થશે દરેક આધાર વર્ષ આપણે શું કરીશું ફેરફાર કરીશું પારંપરિક આધારે સૂચકાંક પ્રાપ્ત કરવા માટે ચાલુ વર્ષની ચલ કિંમતના છેદમાં અગાઉના વર્ષની ચલ કિંમત વિદ્યાર્થી મિત્રો અહીંયા વર્ષ 2020 ચાલુ વર્ષ હોય તો એનું અગાઉનું વર્ષ 2019 થશે ચાલુ વર્ષ 2019 હોય તો અહીંયા અગાઉનું વર્ષ 2018 થશે આ ધ્યાન આપજો વિદ્યાર્થી મિત્રો અગાઉનું વર્ષ લેવાનું છે અચળ નથી રાખવાનું અને આની અંદર દરેક વર્ષમાં 2020 ના છેદમાં 2017 2019 ના છેદમાં 2017 આ અચળ રહેશે એટલા માટે અહીંયા આપણે શું શબ્દ વપરાયો છે અચળ અને અહીંયા કયો શબ્દ છે પારંપરિક આ ધ્યાન આપજો બરાબર ચલ કિંમત અહીંયા નાનકડી એવી નોંધ તમને આપવામાં આવેલી છે નાનકડી એવી નોંધ છે એમાં આધાર વર્ષ સામાન્ય પરિસ્થિતિ વાળું વર્ષ હોવું જોઈએ આધાર વર્ષ કેવું હોવું જોઈએ સામાન્ય પરિસ્થિતિ અર્થાત એટલે કે તમને હું કહેવા માંગુ છું સામાન્ય પરિસ્થિતિ એટલે કે અત્યારની
જે કોરોનાની મહામારી ચાલી રહી છે આ વર્ષ આપણી માટે સામાન્ય પરિસ્થિતિ વાળું વર્ષ હોય નહીં આગળનું વર્ષ 2008 ની અંદર વાત કરો તો આપણને પૂરની પરિસ્થિતિ આવેલી હતી તો એ પૂરની પરિસ્થિતિ એ સામાન્ય પરિસ્થિતિ વાળું વર્ષ કહેવાય નહીં સામાન્ય પરિસ્થિતિ વાળું કુદરતી આફત કે માનવસર્જિત આફત વગરનું જે આપણને વર્ષ છે એને આપણે સામાન્ય પરિસ્થિતિ વાળું વર્ષ આપણે કહીશું બરાબર તો અહીંયા ધ્યાન આપજો અત્યારના આપણે આ વ્યાખ્યા જોઈ તો કઈ વ્યાખ્યા છે ચાલુ વર્ષ ત્યારબાદ આધાર વર્ષની પસંદગી આધાર વર્ષની પસંદગી બે રીતે થશે એક અચળ અને બીજી પરંપરિક ત્યારબાદ એમના બે નાનકડા એવા સૂત્ર જોયા છે એક અચળ આધારની રીત અને બીજી પરંપરિક આધારની રીત અને ત્યારબાદ આ નોંધ ઉપર વિદ્યાર્થી મિત્રો ભાર આપજો કે જેથી આપણને આગામી વર્ષની અંદર આપણને ખબર પડે